હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ ગરમીમાં મસ્ત ઠંડુ એવું કંઈક ડ્રિંક મળી જાય તો મજા જ પડી જાય. અને એમાં પણ આપણે રેગ્યુલર ડ્રિંક બનાવતો હોય છે, પણ આજે કંઈક અલગ જ પ્રકારની ડ્રિંક આપણે આપણા રસોડે શીખવાના છે, જે આપણને શીખવાના છે દર્શનાબેન શાહ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો દર્શનાબેન? ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આજે આપણા દર્શકો માટે તમે કઈ એક મસ્ત ઠંડી એવી ડ્રિંક લઈને આવ્યા છો? આજે મારું ડ્રિંક્સ છે પીના કોલાડા છે, જે ઉનાળામાં ખૂબ જ સરસ લાગે છે અને એમાં પણ પાઇનેપલ છે, કોકોનટ મિલ્ક છે, એટલે ખૂબ જ ટેસ્ટ સરસ આવશે અને ઉનાળામાં બહુ જ ઠંડક આપશે આ ડ્રિંક્સ. ઓકે, તો સરસ. પીના કોલાડા આજે આપણા રસોડે બનવાનું છે, એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આ પાઇનેપલ છે ફ્રેશ કટ કરેલું, દળેલી ખાંડ છે, બરફ છે, આ ડેકોરેશન માટે ફુદીનાના પાન છે, આદુ છે, આ કોકોનટ મિલ્ક છે, પાણી છે. અને આ કોકોનટ મિલ્ક બહાર પણ ફ્રેશ મળે છે અને આમ તો મેં ઘરે કાઢ્યું છે. જે પેલું શ્રીફળ આવે એ લઈ અને કટ કરી મિક્સરમાં કરી અને ગાળી લેવાનું, તો આ મિલ્ક તૈયાર થઈ જાય છે અને બહાર પણ ફ્રેશ મળે જ છે. ઓકે, તો પીના કોલાડા બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. બનાવવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં શું કરીશું? ચોક્કસ, આપણે એક મિક્સર લઈશું. આ બાઉલમાં 1 કપ પાઇનેપલ લઈશું. અત્યારે આપણે ફ્રેશ પાઇનેપલ. હા, ફ્રેશ પાઇનેપલ એકદમ ઝીણા ઝીણા સમારી. અડધો કપ દળેલી ખાંડ છે. આદુના ઝીણા પીસ કરેલા છે. થોડોક બરફ લઈશું. 2 ક્યુબ લઈએ છીએ. હા, 2 ક્યુબ. અને આ કોકોનટ મિલ્ક છે ફ્રેશ, 1 કપ જેટલું લઈશું. એટલે આપણે એક શ્રીફળમાંથી બનાવેલું છે. હા, એક શ્રીફળમાંથી બનાવેલું છે. 1 કપ જેટલું લેવાનું છે. એટલે શ્રીફળને ની છાલ કાઢી અને એને મિક્સરમાં કરી અને ગાળી લેવાનું. ઓકે, એટલે સરસ નીકળે. થોડુંક પાણી લઈશું. ચાર ચમચી એટલે થોડુંક પાણી છે. પીના કોલાડા છે અલગ અલગ રીતે સર્વ થતું હોય છે, આઈસ્ક્રીમના ફોર્મમાં પણ સર્વ થતું હોય છે, પણ આજે ફટફટ બની જાય એટલું સરસ. હા, 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. એકવાર આપણે જોઈ લઈએ. એકવાર ફેરવવું પડશે હજી. જો આપણું સરસ ડ્રિંક્સ તૈયાર છે અને આપણે 1 કપમાં લઈશું. એટલે એકદમ ફટાફટ 5 મિનિટમાં તૈયાર થઈ જાય. આપણે આ કપ છે, ગ્લાસ, અને ઉનાળામાં મસ્ત આવું ઠંડુ એક મળી જાય તો મજા પડી જાય. હા, થોડામાં પાઇનેપલના પીસીસ રહેશે તો વાંધો નહીં, પીવામાં બહુ સરસ લાગશે. એટલે ઓકે, આપણું રેડી છે પીના કોલાડા ડ્રિંક્સ. દર્શનાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાની પીના કોલાડા ઉનાળામાં પીવાની મજા પડી જાય એટલી સરસ ડ્રિંક શીખવી એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો
તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.